અક્ષર એજ્યુકેશન ની YouTube ચેનલ ની અંદર આપણો હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોઈશું ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 9 બળ અને ગતિના નિયમો. તો એની અંદર આપણે ટોપિક જોઈશું વેગમાન સંરક્ષણનો નિયમ. તો શું છે વેગમાન સંરક્ષણનો નિયમ તે જોઈએ. તો આપણે શરૂઆત કરીએ છીએ વેગમાન સંરક્ષણના નિયમની. આપણે ટોપિક છે વેગમાન સંરક્ષણનો નિયમ. તો વેગમાન સંરક્ષણના નિયમની શરૂઆત કરતા પહેલા એક એક્ઝામ્પલ તરીકે આપણે સમજીએ. તો એક મારી પાસે એક લીસી સમતલ સપાટી છે. લીસી સમતલ સપાટી ઉપર બે પદાર્થો ગતિ કરી રહ્યા છે. લીસી સમતલ સપાટી ઉપર આ રીતના બે પદાર્થો જે છે ગતિ કરી રહ્યા છે. પહેલા પદાર્થ ને નામ આપું છું એ અને બીજા પદાર્થ ને નામ આપું છું બી. પદાર્થ એ નું દળ આપણે લઈએ એમ વન, પદાર્થ બી નું દળ આપણે લઈએ એમ ટુ. બંને પદાર્થો શરૂઆત ની અંદર આ રીતે ગતિ કરી રહ્યા છે. તો પદાર્થ એ નો પ્રારંભિક વેગ હું દર્શાવું છું યુ વન અને પદાર્થ બી નો જે પ્રારંભિક વેગ જે છે એને આપણે દર્શાવીએ છીએ યુ ટુ વડે. ત્યાર પછી આ બંને દળાઓ જે છે આ પરિસ્થિતિને હું કહી દઉં બંને દળાઓ એકબીજાની સાપેક્ષ ગતિ કરી રહ્યા છે. તો આ પરિસ્થિતિને હું દર્શાવી દઉં છું અથડામણ પહેલાની પરિસ્થિતિ. ત્યારબાદ અથડામણ સમયે પછી અચાનક જ તે અથડામણ સમયે દડા એ નો વેગ જે છે યુ વન એ દડા બી ના વેગ કરતા એટલે કે યુ ટુ કરતા યુ વન નું મૂલ્ય જે છે એ વધી જાય છે અને યુ વન નું મૂલ્ય વધી જવાને કારણે બંને દડાઓ જે છે એકબીજાની સાથે સંઘાત અનુભવે છે. સંઘાત મીન્સ થાય અથડામણ. તો બંને દડાઓ એકબીજાની સાથે અથડામણ અનુભવે છે. તો બંને દડાઓ એકબીજાની સાથે જ્યારે અથડાશે આ એ દડો છે આ બી દડો છે અચાનક જ તે દડા એનો વેગ વધી જવાને કારણે એ દડો આગળ જતો જતો બી દડાની સાથે અથડાય છે. તો બંને દડાઓ જ્યારે એકબીજાની સાથે અથડાય છે ત્યારે આ દડા ઉપર બળ લગાડે છે અને આ દડા ઉપર બળ લગાડે છે. એ દડાનું બી દડા પર લાગતું બળ જે છે એને હું દર્શાવીશ એફ એ બી વડે. બી દડાનું એ દડા પર લાગતું જે બળ છે એને એફ બી એ વડે દર્શાવીએ. તો અહીંયા આપણે થશે ન્યૂટનની ગતિના ત્રીજા નિયમનો ઉપયોગ કે બંને દડાઓ જ્યારે એકબીજાની સાથે અથડામણ અનુભવે છે ત્યારે દડો એ દડા બી પર જેટલું બળ લગાડે છે એટલું જ તે દડો બી જે છે દડા એ ઉપર બળ લગાડે છે અને બંને પર લાગતું જે બળ છે એ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. એટલે ન્યૂટનની ગતિનો બીજો નિયમ છે આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. તો દડા એ જેટલો આઘાત લગાવ્યો એટલો જ તે દડો બી એની સામે પ્રત્યાઘાત લગાવે છે. એટલે આઘાત અને પ્રત્યાઘાત છે બંને સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. એટલે અથડામણ સમયની પરિસ્થિતિ દર્શાવેલી છે. ત્યારબાદ અથડામણ પછી અથડામણ પછી ફરીથી બંને દડાઓ પોતાની રીતે ગતિ કરવા લાગે છે. હવે એ દડો બી ની સાથે અથડાણો એટલે બી દડાને થોડો આઘાત મળવાને કારણે દડાનો વેગ જે છે એ પાછો વધી જશે. તો અથડામણ પછી એમ વન દળ ધરાવતો એ દડાનો અંતિમ વેગ થઈ જાય છે બી વન અને એમ ટુ દળ ધરાવતો બી દડાનો અંતિમ વેગ થઈ જાય છે વી ટુ. એટલે અથડામણ પહેલાનો જે વેગ હતો યુ વન અથડામણ પહેલાનો દડા બી નો વેગ હતો યુ ટુ. અથડામણ પછી દડા એ નો વેગ થઈ જાય છે વી વન અંતિમ વેગ અને દડા બી નો વેગ થઈ જાય છે વી ટુ. અહીં જે આકૃતિની અંદર આપણે દર્શાવેલું છે એ તે હું અહીંયા થિયરીકલ સ્વરૂપે લખું છું. આપણે લખી શકીએ આ
અથડામણ પહેલા દડા એ નું પ્રારંભિક વેગમાન. તો દડા એ નું પ્રારંભિક વેગમાન એટલે કે PA બરાબર આપણે લખી શકીએ m1u1. વેગમાન એટલે પદાર્થનો દળ અને પદાર્થનો વેગ. પરંતુ પ્રારંભિક સ્થિતિની અંદર તમે જોઈ શકો છો કે પદાર્થનો વેગ જે છે u1 છે અને પદાર્થનો દળ m1 છે. તો દડા એ નું પ્રારંભિક વેગમાન થશે PA બરાબર m1u1 અને દડા B નું પ્રારંભિક વેગમાન PB બરાબર થશે m2u2. એટલે દડા A નું કુલ પ્રારંભિક વેગમાન, તો આપણે P ઇનિશિયલ, P ઇનિશિયલ એટલે કે પ્રી પ્રારંભિક, એને આપણે દર્શાવશું PI વડે. તો PI બરાબર હું લખી શકું PA પ્લસ PB. તો PI ઇઝ ઇક્વલ ટુ આપણે લખી શકીએ m1u1 પ્લસ m2u2. આ જે છે દડાઈનું પ્રારંભિક વેગમાન દર્શાવે છે. આ જે પરિસ્થિતિ આપણે દર્શાવી છે એ અથડામણ પહેલાની પરિસ્થિતિ દર્શાવેલી છે. ત્યારબાદ અથડામણ પછીની પરિસ્થિતિ, અથડામણ પછી દડા A નું વેગમાન તો આપણે લખી શકીએ P ડેશ A. તો E થઈ જશે M1 V1. દડા A નું જે વેગમાન છે અથડામણ પછી, પદાર્થ દળ જે છે M1 છે અને પદાર્થ નો વેગ થઈ ગયો છે V1, એટલે દડા A નું વેગમાન થઈ જશે P ડેશ A બરાબર M1 V1. દડા B નું વેગમાન PDS B બરાબર આપણે લખી શકીએ M2 V2 અને દડા A અને B નું અહીંયા પણ આપણે દર્શાવશું A અને B નું. તો દડા A અને દડા B નું અંતિમ વેગમાન એને આપણે દર્શાવશું PF વડે. તો PF બરાબર થઈ જશે P ડેશ A પ્લસ P ડેશ B. તો PF આપણે લખી શકીએ M1 V1 પ્લસ M2 V2. આ જે છે એ દડા A અને B નું અંતિમ વેગમાન છે. હવે બંને દડાઓ જ્યારે એકબીજાની સાથે અથડામણ અનુભવતા હતા ત્યારે દડો A દડા B ઉપર જેટલું બળ લગાવતો હતો એટલું જ તે દડો B દડા A ઉપર લગાવતો હતો. એટલે એ પરિસ્થિતિની આપણે વાત કરીએ તો અહીંયા આપણે લખી શકીએ કે ન્યૂટનની ગતિના ત્રીજા નિયમ અનુસાર, તો તમે જોઈ શકો છો કે ન્યૂટનની ગતિના ત્રીજા નિયમ અનુસાર આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. તો દડો A દડા B ઉપર જે બળ લગાડે છે એ બળને આપણે કહીએ છે FAB, અને દડો B દડા A ઉપર જે બળ લગાડે છે એને આપણે કહીએ છે FBA. તો FAB ઇઝ ઇક્વલ ટુ આપણે લખી શકીએ માઇનસ FBA, કારણ કે આઘાત અને પ્રત્યાઘાત જે છે એ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. તો આપણે લખી શકીએ FAB is equal to minus FBA. ત્યારબાદ ન્યૂટનની ગતિના બીજા નિયમ અનુસાર, આ જે હતું એ ત્રીજા નિયમ અનુસાર હતું, ત્યારબાદ આપણે લખી શકીએ કે ન્યૂટનની ગતિના બીજા નિયમ અનુસાર
કે પદાર્થનું પદાર્થ પર લાગતું જે બળ છે તેના વેગમાનમાં થતા ફેરફારના સમયદર જેટલો છે. ન્યૂટનની ગતિનો બીજો નિયમ એવું કહે છે કે પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમયદર તેના પર લાગતા પરિણામી બાહ્ય બળ જેટલો હોય છે. તો આપણે F ચાલે છે ડેલ્ટા P ના છેદમાં T સ્વરૂપે લખી શકીએ, એટલે આપણે લખીએ છે F is equal to ડેલ્ટા P ના છેદમાં T. હવે ડેલ્ટા P એટલે વેગમાનમાં થતો ફેરફાર. તો પહેલા દડા A નું વેગમાન હતું m1u1 અને ત્યાર પછી દડા A નું વેગમાન થઈ ગયું છે m1v1. તો પદાર્થના વેગમાનમાં થતો ફેરફાર, આપણે માત્ર દડા A ની વાત કરીએ તો દડા A માટે વેગમાનમાં થતો ફેરફાર મીન્સ કે ડેલ્ટા P બરાબર આપણે લખી શકીએ PF માઇનસ PI અથવા તો P'A માઇનસ PA. તો ડેલ્ટા P બરાબર આપણે લખી શકીએ P'A જે છે એનું મૂલ્ય જે છે P'A નું મૂલ્ય અહીંયા તમે જોઈ શકો છો M1 V1 છે. તો અહીંયા હું દર્શાવી દઉં M1 V1 માઇનસ PA એટલે M1 U1. એ જ રીતે દડા B માટે વેગમાનમાં થતો ફેરફાર ડેલ્ટા P બરાબર આપણે લખી શકીએ P'B માઇનસ PB, એટલે ડેલ્ટા P બરાબર આપણે લખી શકીએ M2 V2 માઇનસ M2 U2. હવે આ બંને ની જે કિંમત છે હું આની અંદર મૂકી દઉં તો અહીંયા થઈ જશે PA માટે કે તમે જોઈ શકો છો M1 V1 માઇનસ M1 U1 છેદમાં T ઇઝ ઇક્વલ ટુ P દળના વેગમાનમાં થતો ફેરફાર એટલે M2 V2 માઇનસ M2 U2 ના છેદમાં T. પણ અહીં આગળ જે નિશાની જે છે એ માઇનસ ની અંદર આવશે, બંને બાજુથી T T કેન્સલ થઈ જશે. તો થઈ જશે M1 V1 માઇનસ M2 U2 ઇઝ ઇક્વલ ટુ માઇનસ M2 V2 માઇનસ માઇનસ થઈ જશે પ્લસ M2 U2. અહીંયા થઈ જશે M1 V1 માઇનસ M2 U2. હવે આ જે ભાગ છે માઇનસ વાળો એને હું આ બાજુ લાવું તો અહીંયા થઈ જશે પ્લસ, તો M2 V2 ઇઝ ઇક્વલ ટુ આને આ બાજુ લઈ જાઉં તો અહીંયા થઈ જશે M1 U1 પ્લસ M2 U2. તો આ જે છે એ વેગમાન સંરક્ષણના નિયમનું ગાણિતિક સ્વરૂપ છે અને આના આધારે આપણે વેગમાન સંરક્ષણનો નિયમ લખી શકીએ કે અલગ કરેલા તંત્રનું કુલ વેગમાન જે છે એ હંમેશા અચળ હોય છે. તો અહીંયા હું લખી દઉં છું કે અલગ કરેલ તંત્રનું કુલ વેગમાન હંમેશા અચળ હોય છે, જેને આપણે કહીએ છીએ વેગમાન સંરક્ષણનો નિયમ.